ઓકે. નેક્સ્ટ છે આઈએમઆરડી. કોન્સોલ ગાઈડલાઈન પછી તમારા માટે ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે આઈએમઆરડી. નેક્સ્ટ સ્લાઇડ સર. આઈએમઆરડી છે એ 1965 માં આવ્યો છે, જેના ફર્સ્ટ મિનિંગ છે સૌથી પહેલા એક્સેપ્ટેડ વર્લ્ડ વાઇડ આ આઈએમઆરડી મેથડ છે. આઈએમઆરડી માં આઈ મીન્સ ઇન્ટ્રોડક્શન, એમ મીન્સ મેથડ, આર મીન્સ રિઝલ્ટ એન્ડ ડી મીન્સ ડિસ્કશન. ઓકે, આઈએમઆરડી જે ફોર્મેટ છે એ ઓલમોસ્ટ જે કોઈ બી બીજા ગાઈડલાઈન આપે છે એમાં બધી જ વસ્તુઓમાં એ ઇન્ક્લુડ છે. આઈએમઆરડી છે એ સૌથી શોર્ટ ફોર્મ છે બધાનો. કે આ જે મેથડ છે એમાં તમારું જે વર્ક છે એ 4 ભાગમાં તમે ડિવાઈડ કરો છો. તમારું જે કોઈ બી રિસર્ચ વર્ક છે એના તમે સૌથી પહેલા ઇન્ટ્રોડક્શન પાર્ટ આપશો, પછી તમે એનું મેથડ આપશો, તમે એનું રિઝલ્ટ આપશો, ડિસ્કશન. આ શોર્ટ એન્ડ સ્વીટ છે કે જે બહુ સ્ટાર્ટિંગમાં ઇનિશિયલી 1965 માં એ આવેલી છે. ઓકે, અને 1966 માં એના પછી આવી છે કોન્સોલ ગાઈડલાઈન. ઓકે, અત્યારે નાવડેઝ બીજી ઘણી બધી એવી ગાઈડલાઈન છે જેના ફૂલ ફોર્મ તમને ખબર હોવી જરૂરી છે. નેક્સ્ટ સ્લાઇડ સર. જેમ કે સ્પિરિટ છે. ઓકે, સ્પિરિટ છે ઇન્ટરવેશનલ ટ્રાયલ માટે છે. ઓકે, સ્ટાન્ડર્ડ પ્રોટોકોલ આઇટમ્સ રિકમેન્ડેશન ફોર ઇન્ટરવેશનલ ટ્રાયલ. ઓકે, એ 2013 માં આવી છે અને એમાં 33 ચેકલિસ્ટ આઇટમ્સ છે. ઓકે, જે કોન્સોલ્ટમાં 25 છે. આમાં એને અમુક પોઈન્ટ એડ કરી રહ્યા છે કે તમારે આ વસ્તુઓ પણ તમારા રિસર્ચ રિલેટેડ છે એમાં એડ કરવી જરૂરી છે. ઓકે, સ્પિરિટ છે તમારે આવું યાદ રાખવાનું છે કે જે કોઈ બી ગાઈડલાઈન છે એ કેના માટે છે. કોન્સોલ્ટ છે તો એ રેન્ડમાઇઝ ક્લિનિકલ ટ્રાયલ માટે છે. એમરાલ છે એ ઓલ ઓવર એક્સેપ્ટેબલ છે. આઈએમઆરડી ઓકે, એ ડિસ્ક્રિપ્ટિવ સ્ટડી માટે પણ છે અને ક્લિનિકલ માટે પણ. સ્પિરિટ છે ઇન્ટરવેશનલ ટ્રાયલ માટે છે, ધેટ મીન્સ કે એક્સપેરિમેન્ટલ ટ્રાયલ માટે જ છે. ઓકે, સ્ટાન્ડર્ડ પ્રોટોકોલ આઇટમ રિકમેન્ડેશન ફોર ઇન્ટરવેશનલ ટ્રાયલ એમાં 33 ચેકલિસ્ટ આઇટમ છે. નેક્સ્ટ સ્લાઇડ સર. નેક્સ્ટ છે સ્ટાર્ટ સ્ટાન્ડર્ડ ફોર રિપોર્ટિંગ ડાયગ્નોસ્ટિક એક્યુરસી સ્ટડીઝ. ઓકે, જ્યારે તમે કોઈ સર્વે કરો છો, તમે જ્યારે એમાં પ્રિવેન્શન જોવો છો કોઈ ડિસીઝનું, ઓકે, એપિડેમિક લેવલ ઉપર, ત્યારે સ્ટાર્ડને આપણે ફોલો કરવાની હોય. ઓકે, એ નિયરલી 2015 માં આવ્યું છે અને એમાં 30 ચેકલિસ્ટ આઇટમ છે. સ્ટાન્ડર્ડ ફોર રિપોર્ટિંગ ડાયગ્નોસ્ટિક એક્યુરસી સ્ટડી. ઓકે, જ્યારે ડાયગ્નોસિસને તમે વધારે મહત્વ આપો છો, ઓકે, ત્યારે તમારે સ્ટાર્ડ ચેકલિસ્ટને ફોલો કરવી જરૂરી છે. નેક્સ્ટ સર. સ્ટ્રોબ. ઓબ્ઝર્વેશનલ સ્ટડી માટે સ્ટ્રોબ છે. ઓબ્ઝર્વેશનલ સ્ટડી માટે સ્ટ્રોબ છે. ઓકે, આ બધી વસ્તુ ક્યારે તમને ખ્યાલ હશે કે જ્યારે તમને ટાઈપ્સ ઓફ રિસર્ચ ખબર હશે. પ્રાઇમરી, સેકન્ડરી, ઓબ્ઝર્વેશનલ, એમાં એનાલિટિકલ, નોન એનાલિટિકલ, એટલે ડિસ્ક્રિપ્ટિવ ઓર એનાલિટિકલ અને એના સબ ટાઈપ. ઓકે, કોહર્ટ છે, ક્રોસ સેક્શનલ છે, ઓકે, કેસ કંટ્રોલ છે. આ બધી જ વસ્તુઓ છે એમાં તમારે કઈ પ્રકારની ગાઈડલાઈનને ફોલો કરીને તમારું સાયન્ટિફિક રાઇટિંગ છે એને પ્રેઝન્ટ કરવું. ઓકે, એના માટે આ બધી વસ્તુ તમને ખ્યાલ હોવી જોઈએ. તો સ્ટ્રેન્થનિંગ ધ રિપોર્ટિંગ ઓફ ઓબ્ઝર્વેશનલ સ્ટડીઝ ઇન એપિડેમિયોલોજી. ઓકે, તો સ્ટ્રોબ ગાઈડલાઈન છે એ એપિડેમિયોલોજીકલ સ્ટડી માટે છે, ખાસ કરીને ઓબ્ઝર્વેશનલ સ્ટડી માટે છે, એમાં 22 ચેકલિસ્ટ આઇટમ છે. નેક્સ્ટ સ્લાઇડ સર. પ્રિઝમા સ્ટેટમેન્ટ. જ્યારે કોઈ સિસ્ટમિક રિવ્યુ કરવા માટે છે, ઓકે, જ્યારે કોઈ સિસ્ટમિક રિવ્યુ કરવું છે, તમારે કોઈ ડેટાનું એનાલિસિસ કરવાનું છે, ત્યારે તમે પ્રિઝમા સ્ટેટમેન્ટ્સને ફોલો કરશો. પ્રિફર્ડ રિપોર્ટિંગ આઇટમ્સ ફોર સિસ્ટમિક રિવ્યુ એન્ડ મેટા એનાલિસિસ. ઓકે, પ્રિફર્ડ રિપોર્ટિંગ આઇટમ્સ ફોર સિસ્ટમિક રિવ્યુ એન્ડ મેટા એનાલિસિસ. એમાં 27 ચેકલિસ્ટ આઇટમ્સ છે. નેક્સ્ટ સ્લાઇડ સર. કોરમ. ઓકે, આ એક ક્વોલિટી માટે અને એનાલિસિસ, ક્વોલિટી એનાલિસિસ માટેની ચેકલિસ્ટ આઇટમ છે. ઓકે, તો ક્વોલિટી ઓફ રિપોર્ટિંગ ઓફ મેટા એનાલિસિસ જે 1990 માં આવ્યું હતું, બહુ જૂનું છે. QU મીન્સ ક્વોલિટી છે, O મીન્સ ઓફ, RO મીન્સ રિપોર્ટિંગ ઓફ અને M મીન્સ મેટા એનાલિસિસ. ઓકે, કોરમ સ્ટેટમેન્ટ છે. નેક્સ્ટ સર. નેક્સ્ટ છે ક્યુડાસ. ક્વોલિટી અસેસમેન્ટ ઓફ ડાયગ્નોસ્ટિક એક્યુરસી સ્ટડીઝ. ક્વોલિટી અસેસમેન્ટ ઓફ ડાયગ્નોસ્ટિક એક્યુરસી સ્ટડીઝ. આ એના માટેના ઘણા બધા અલગ અલગ ફોર્મ છે.
ઓકે, કે ઘણા બધા અલગ અલગ ચેકલિસ્ટ આઇટમ આપ્યા છે. બટ અત્યારે જે વધારે પોપ્યુલર છે તો સૌથી પહેલા IMRD, ઇન્ટ્રોડક્શન, મેથડ, મટીરિયલ્સ ને રિઝલ્ટ. સેકન્ડ છે કોન્સોર્ટ. કોન્સોર્ટ. બટ જે તે જર્નલમાં તમે અત્યારે તમે જોશો કે હવે તમે જે કોઈ બી સર્ચ કરશો તો તમને ઘણી બધી જર્નલમાં ભાઈ પબ્લિશ થયેલા આર્ટિકલ્સ જોવા મળશે, ઘણી બધી વસ્તુ એમાં જોવા મળશે કે જે અત્યારે આયુર્વેદ રિલેટેડ એમાં તમને નોલેજ મળી રહે. તો એ જે તમે પબ્લિશ કરો છો ત્યારે એની કોઈ એક ગાઈડલાઈન હશે સ્પેસિફિક. ઓકે, અને એ બધી ગાઈડલાઈન છે એ આમરેડ અથવા તો કોન્સર્ટમાંથી જ ઇન્સ્પાયર થયેલી હોય છે. નેક્સ્ટ સ્લાઇડ સર. એ બધી જર્નલ છે એમાં તમને બે પ્રકારની રેફરન્સિંગ સિસ્ટમ મળશે. ઓકે, રેફરન્સિંગ સિસ્ટમ શું છે? સૌથી પહેલા તો આર્ટિકલ તમે જોશો, કોઈ પબ્લિશ થયેલા કોઈ મટીરિયલ જોશો, કોઈ બુક્સ જોશો પબ્લિશ થયેલી. ઓકે, તો એમાં અમુક જ્યારે આપણે રિવ્યુ ઓફ લિટરેચર, રિસર્ચનો જે એક પોઈન્ટ છે રિવ્યુ ઓફ લિટરેચર. ઓકે, તો તમે એને કઈ વસ્તુને ફોલો કરીને બનાવી છે, કયા સિદ્ધાંત ઉપર બનાવી છે, તો એનો જે તમે રેફરન્સ લ્યો છો. ઓકે, ધારો કે તમે કોઈ સેલ્ફ લાઈફ પર બનાવી છે. ઓકે, તો તેના તમે રેફરન્સ લેશો કે ભાઈ ડ્રગ એન્ડ કોસ્મેટિક એક્ટમાં એની સેલ્ફ લાઈફ આવી રીતે આપી છે, આપણા આયુર્વેદમાં, આપણા આપસોપદેશમાં, સાળંગધરમાં એને આવી રીતે બતાવ્યું છે. ઓકે, તો એ રેફરન્સિંગ સિસ્ટમ છે, એ રેફરન્સ આપણે બતાવવા માટે તમારા સાયન્ટિફિક રાઇટિંગમાં રેફરન્સ બતાવવા માટેની બે સિસ્ટમ છે. બે છે. ફર્સ્ટ છે હાર્વર્ડ ઓથરડેટ અને સેકન્ડ છે બ્રિટિશ સ્ટાન્ડર્ડ ન્યુમેરિક. તમને નામ ખબર હોવી જોઈએ કે ભાઈ આ જે રેફરન્સિંગ સિસ્ટમના નામ છે. ઓકે, હાર્વર્ડ શું છે? તો મેઇનલી ઓથર ડેટ. ઓકે, એમાં ઓથરનું નામ સૌથી પહેલા આવે છે. ઓકે, હાર્વર્ડ સિસ્ટમમાં ઓથર ડેટ મીન્સ ઓથરનું નામ પહેલા આવે છે, પછી બુક્સનું નામ આવશે, પછી એનું એડિશન આવશે, પછી એનું પેજ નંબર, એવી રીતે. બ્રિટિશ સ્ટાન્ડર્ડ છે એક પ્રકારની ન્યુમેરિક છે, ન્યુમેરિક સિસ્ટમ છે કે જેમાં મેઇનલી નંબરિંગ પ્રમાણે લિસ્ટ હોય છે. તો આ બે પ્રકારની રેફરન્સિંગ સ્ટાઇલ છે જે તમને આર્ટિકલમાં જોવા મળતી હશે કે નીચે છેલ્લે બિબ્લિયોગ્રાફી આપી હશે અથવા તો રેફરન્સ આપ્યા હશે. બે વસ્તુ, કોઈ બી આર્ટિકલના લાસ્ટમાં રેફરન્સ અથવા બિબ્લિયોગ્રાફી આપે છે. તો બિબ્લિયોગ્રાફી શું છે કે ભાઈ બુક ઓફ એને જે રેફર કરેલી છે એ બધી બુકનું લિસ્ટ છે, અથવા તો એને જ્યાંથી નોલેજ એક્વાયર કર્યું છે એ બધી વસ્તુઓના નામ છે એમાં કે ભાઈ આ જગ્યાએથી મેં આ બધી વસ્તુ લીધી છે. તો બિબ્લિયોગ્રાફીમાં તમને બુક્સનું લિસ્ટ જોવા મળશે અને થશે તો જ્યાંથી એને સર્ચ કર્યું છે એ બધી વસ્તુ એને ડિટેલમાં લખી હશે. બટ રેફરન્સિંગ, ઓકે, તમે ધારો કે કોઈ શ્લોક મૂકો છો રેફરન્સમાં, બરાબર છે, કોઈ બી ડિસીઝ ઉપર તમે વર્ક કરો છો તો ભાઈ આ ડિસીઝના આવા સાઇન સિમ્ટોમ્સ કીધા છે, એનો રેફરન્સ શું છે? તો ભાઈ તમે એના હાર્વર્ડ સ્ટાઇલથી રેફરન્સિંગ આપો છો તો તમે નીચે લખશો લાસ્ટમાં ભાઈ આનો ઓથર કે ભાઈ ચરક સંહિતામાંથી તમે આ શ્લોક લીધો છે, આ ચેપ્ટરમાંથી લીધો છે. ઓકે, કોણે ટીકા લખી છે, ઓથર કોણ છે એનો એ સૌથી પહેલા લખશો તમે. ઓકે, એનો જે ઓથર છે એનું નામ સૌથી પહેલા લખશો, બરાબર. પછી લખશો કે ભાઈ ચક્રપાણી ટીકા છે કે ભાઈ ચરકની ટીકા છે, સુશ્રુતની ટીકા છે, કઈ બી. તો ઓથર ડેટ છે વાઇડલી એક્સેપ્ટેબલ અને ઓલમોસ્ટ બધી જ સિસ્ટમમાં અત્યારે બધા જ આર્ટિકલમાં જોવા મળતી હાર્વર્ડ સિસ્ટમ વધારે છે અત્યારે બ્રિટિશ સ્ટાન્ડર્ડ કરતા. તો બે પ્રકારની સિસ્ટમ તમને રિપોર્ટમાં જોવા મળશે. નેક્સ્ટ સર. નેક્સ્ટ સ્લાઇડ સર. ઓકે, બાયો ઇન્ફોર્મેટિવ. તમે જે કોઈ બી વસ્તુ પબ્લિશ કરો છો, તમે જે કોઈ બી રિસર્ચ કરો છો, પછી તમે સાયન્ટિફિકલી રાઇટ કરો છો. ઓકે, સાયન્ટિફિકલી તમારે જે કોઈ બી મેથડ છે, રેન્ડમાઇઝ છે, ક્લિનિકલ છે, રિવ્યુ છે, સિસ્ટમિક છે, મેટા એનાલિસિસ છે, ઓકે, એપિડેમિયોલોજીકલ સ્ટડી છે, તો આ બધાને તમે સાયન્ટિફિકલી રીતે પબ્લિશ કરો છો. ઓકે, પબ્લિશ ક્યાં કરશો તમે? ઓબ્વિયસલી તમારી કોઈ જર્નલ છે, ઓકે, પબમેડ છે, સ્કૂપર્સ છે, આ બધા જે ઓનલાઈન રિસર્ચ એન્જિન છે એમાં તમે પબ્લિશ કરશો. ઓકે, અને જનરલી તમે જે કોઈ બી અત્યારે આપણે આયુષની આયુ જર્નલ છે, CCRSની જર્નલ છે, એ બધામાં તમે એને પબ્લિશ કરશો. તો જ્યાંથી આપણને આપણી ઇન્ફોર્મેશન મળી શકે છે એવી કઈ કઈ વસ્તુઓ છે? તો સૌથી પહેલા છે ધારા ઓનલાઈન. ધારા ઓનલાઈન છે એ શું છે? સૌથી પહેલા તો ધારાનું ફૂલ ફોર્મ ઘણી વખત પૂછાય છે. ઓકે, છોકરીઓનું નામ છે એ સિવાયનું તમારે આયુર્વેદ રિલેટેડ યાદ રાખવાનું છે. ડિજિટલ હેલ્પલાઇન ફોર આયુર્વેદા રિસર્ચ ઓફ આર્ટિકલ. ડિજિટલ હેલ્પલાઇન ફોર આયુર્વેદા ફોર રિસર્ચ આર્ટિકલ. ઓકે, આ ધારાનું જે ધારા ઓનલાઈન છે એ એક્સક્લુઝિવલી ફોર આયુર્વેદ આર્ટિકલ, આયુર્વેદિક એબ્સ્ટ્રેક્ટ
ઓકે, આયુર્વેદ રિલેટેડ જે કોઈ બી રિસર્ચ છે એ ધારા ઓનલાઈનમાં મળે છે અને એક્સક્લુઝિવલી ફોર આયુર્વેદ માટે. ઓકે, પબમેડ છે, સ્કૂપર્સ છે, ઓકે, બીજી બધી વસ્તુ છે, બટ એમાં બીજા ઘણા આયુષ સિવાયના પણ તમને આર્ટિકલ્સ જોવા મળે છે. આયુષ સિવાયની પણ એમાં તમને રિસર્ચ રિલેટેડ અથવા તો કોઈ બી એના રિલેટેડ મેથેમેટિકલ છે, સાયન્સ છે, એના સાયન્સના બીજા ટોપિક્સ પર પણ તમને એમાં રિસર્ચ આર્ટિકલ જોવા મળી શકે છે. બટ ધારા ઓનલાઈન છે એ ઓનલી ફોર આયુષ, ઓકે, ઓનલી ફોર આયુર્વેદિક ડ્રગ્સ માટે છે. ઓકે, કે જેમાં તમે સર્ચ કરી શકો છો અત્યાર સુધીના બધા જ રિસર્ચ જે થયેલા છે એના એબ્સ્ટ્રેક્ટ અને એને પેપર. પબમેડ છે એ ઓલમોસ્ટ બધાને ખ્યાલ છે પબમેડ શું છે, સર્ચ એન્જિન છે, એના રિલેટેડ તમે કોઈ બી વસ્તુ એમાં જોઈ શકો છો. નેક્સ્ટ છે આયુષ રિસર્ચ પોર્ટલ. ઓકે, આયુષ છે એક પોતાની પોર્ટલ બનાવી છે કે જેમાં અત્યાર સુધીના બધા જ રિસર્ચ થયેલા વસ્તુઓ છે એને એમાં ઇન્ક્લુડ કરેલા છે. મિનરલ ઓનલાઈન છે, સ્કૂપર્સ છે અને ઘણી બધી બધા જ ની જર્નલ છે, જેમ કે જામનગર છે, ઓકે, આઈઆઈએપીજીટી છે તેનું આયુ જર્નલ છે, સીસીઆરએસ વાળાની સીસીઆરએસની 3-4 જર્નલ છે, બીએચયુ વાળાની પોતાની જર્નલ છે, ઓકે, એનઆઈએ વાળાની જર્નલ છે. એવી જ રીતે બધા એની ઇન્સ્ટિટ્યુશનલ એક કોઈ જર્નલ હોય છે, ઓકે, કે જેમાં તમે તમારા પેપર્સ છે, તમારા આર્ટિકલ્સ છે, તમારા સાયન્ટિફિક રાઇટિંગ છે એમાં તમે પબ્લિશ કરી શકો છો અને જેના ઉપરથી તમને બીજી ઇન્ફોર્મેશન પણ મળી શકે છે. નેક્સ્ટ સર. આ જે કોઈ બી આપણને જોવા મળ્યું છે કે ભાઈ ધારા ઓનલાઈન છે, ઓકે, રિસર્ચ પોર્ટલ છે, જર્નલ છે, આયુ જર્નલ છે, ઓકે, સીસીઆરએસની જર્નલ છે, તો એ બધાનો એક ઇમ્પેક્ટ ફેક્ટર હશે. ઓકે, જેવી રીતે તમે કોઈ બી એપ્લિકેશનને રેટ આપો છો, ઓકે, 5 સ્ટાર, 2 સ્ટાર, 3 સ્ટાર, ઓકે, કોઈ બી રેસ્ટોરન્ટને રેટ આપો છો, તો એવી જ રીતે આપણી જે આ જર્નલ છે કે જે ઓનલાઈન બાયો ઇન્ફોર્મેટિવ છે આપણા માટે, તો એને આપણે કઈ રીતે ઇવેલ્યુએટ કરીએ કે કઈ જર્નલ તમને ખબર પડે કે ભાઈ કઈ જર્નલમાં મારે પબ્લિશ કરવું છે, તો તમે એના ઇમ્પેક્ટ ફેક્ટર અને વેબ સ્કોરિંગ જોશો. જ્યારે તમે કોઈ પણ વસ્તુ જોશો તો તમે હંમેશા જોશો કે એના રિવ્યુ શું છે, ઓકે, એ વસ્તુના રિવ્યુ શું છે, પબ્લિક શું કહે છે એના માટે, ઓકે, જે લોકો ત્યાં ગયા હોય અથવા તો જે વસ્તુ પબ્લિકે યુઝ કરી છે તો એના રિવ્યુ તમે એની પાસેથી લેશો. તો ઇમ્પેક્ટ ફેક્ટર પણ એ પ્રકારનું છે કે જે કોઈ બી બાયો ઇન્ફોર્મેટિવ્સ આપણને જ્યાંથી લઈએ છીએ તો એનું ઇમ્પેક્ટ ફેક્ટર કેટલું છે, ઓકે, તો એ કઈ રીતે મેઝર થાય છે. તો ઇમ્પેક્ટ ફેક્ટર ઇઝ અ મેઝરમેન્ટ ઓફ ફ્રીક્વન્ટલી વિથ ધ એવરેજ આર્ટિકલ ઓફ ધ જર્નલ હેઝ સાઇટેશન ઇન અ પર્ટિક્યુલર યર. જે તે યરમાં, ધારો કે અત્યારે ચાલુ છે 2020, ઓકે, તો આ યરમાં કોઈ જર્નલ છે, આયુષની જર્નલ છે, આયુ જર્નલ, તો એનું સાઇટેશન કેટલી વખત થયું છે, ઓકે, કેટલા લોકો એને યુઝ કરી છે, કેટલા લોકો એના આર્ટિકલ વાંચ્યા છે, આર્ટિકલ વાંચીને એને કેટલા સ્ટાર આપ્યા છે, ધેટ મીન્સ એના ઉપર એનું ઇમ્પેક્ટ ફેક્ટર છે એ ડિપેન્ડ કરે છે. ઓકે, તો તમે કોઈ બી જર્નલ ખોલશો ને એટલે એમાં આવશે કે ઇમ્પેક્ટ ફેક્ટર 3.5, 4.5, તો જેટલો ઇમ્પેક્ટ ફેક્ટર સારું, ધેટ મીન્સ કે ઈ જર્નલની, ઈ બાયો ઇન્ફોર્મેટિવ્સની જે વેલ્યુ છે, જે આર્ટિકલ્સ એના છે એ વધારે આપણા માટે વધારે સારા છે, કે ભાઈ ઈ એક પ્રકારની ગુડ ઇમેજ છે એની. ઓકે, તો ઇમ્પેક્ટ ફેક્ટર એ જે તે જર્નલની સાઇટેશન પર્ટિક્યુલર યરની આપણે જોવા મળે છે, એવરેજ આર્ટિકલની હોય. નેક્સ્ટ સર. નેક્સ્ટ સ્લાઇડ સર. ઓકે, એક બીજી વસ્તુ છે સાઇટ સ્કોર. ઓકે, વેબસાઇટ પર પણ એક પ્રકારના સ્કોરિંગ થતા હોય છે, બટ ઇમ્પેક્ટ ફેક્ટર અને સાઇટ સ્કોરમાં શું ફેર છે? ઓકે, તો ઇમ્પેક્ટ ફેક્ટર ઇઝ બેઝડ ઓન ધ વેબ ઓફ સાયન્સ ડેટા, બટ જ્યારે સાઇટ સ્કોર છે એ સ્કૂપર્સના ડેટા સાથે કેલ્ક્યુલેશન થાય. સાઇટ સ્કોર કેલ્ક્યુલેશન ઇઝ બેઝડ ઓન સ્કૂપર્સ ડેટા. ઓકે, સેકન્ડ છે ઇમ્પેક્ટ ફેક્ટર છે એ એડોપ્ટ કરે છે 2 યર વિન્ડો. ઓકે, 2 યર પછી એનું ઈ રિફ્રેશ થાય છે, બટ સાઇટ સ્કોર છે એ આફ્ટર 3 યર, ઓકે, 3 યર વિન્ડોને યુઝ કરે છે એના સ્કોરિંગ પેટર્ન માટે. તો આ બે મેજર ડિફરન્ટ છે. ઓકે, બાકી ઇમ્પેક્ટ ફેક્ટર ને સાઇટ સ્કોર ઓલમોસ્ટ બધા લોકો સરખું સમજતા હોય છે કે ઇમ્પેક્ટ ફેક્ટર ને સાઇટ સ્કોરમાં કઈ જાજો ફેર નથી, બટ ઇમ્પેક્ટ ફેક્ટર છે એ વેબ ઓફ સાયન્સ ડેટાને ફોલો કરે છે, જ્યારે સાઇટ સ્કોર છે સ્કૂપર્સ ડેટાને ફોલો કરે છે કેલ્ક્યુલેશન માટે. ઇમ્પેક્ટ ફેક્ટરમાં 2 યર વિન્ડો યુઝ થાય છે અને સાઇટ સ્કોરમાં 3 યર વિન્ડો યુઝ થાય છે. ઓકે, તો એક સિમ્પલ છે, બહુ ડીપમાં ક્વેશ્ચન નહીં પૂછે, બટ તમને ખબર હોવી જોઈએ કે ઇમ્પેક્ટ ફેક્ટર ને સાઇટ સ્કોર ઇઝ અ ડિફરન્ટ થિંગ. લાસ્ટ કહી શકાય એવો ટોપિક અને બહુ ઇમ્પોર્ટન્ટ ટોપિક છે
નામ છે ટીકેડીએલ. ઓકે, ઓલમોસ્ટ નવું હશે તમારા લોકો માટે કે ટીકેડીએલ શું છે. ઓકે, તો સૌથી પહેલા ફૂલ ફોર્મ જોઈ લઈએ. ટીકેડીએલ નું ફૂલ ફોર્મ છે ટ્રેડિશનલ નોલેજ ડિજિટલ લાઇબ્રેરી. ટ્રેડિશનલ નોલેજ ડિજિટલ લાઇબ્રેરી. ટીકેડીએલ છે નિયરલી 2001 માં આવ્યું. ઓકે, 2001 માં આવ્યું. તો શું 2001 પહેલા આપણી પાસે ટ્રેડિશનલ નોલેજ નહોતું, આપણી પાસે ડિજિટલ એની લાઇબ્રેરી નહોતી? આવા બધા ક્વેશ્ચન્સ થાય એમ કે શું કામ જરૂર પડી ટીકેડીએલ ને લઈ આવવાની. 20 વર્ષ જ થયા છે, રિસન્ટલી આવ્યું છે. તો એનું રીઝન એવું છે કે બહુ ટાઈમ પહેલા બરાબર છે યુરોપિયન ઓફિસ 1990 માં, ઓકે, એના જ્યારે ટીકેડીએલ આવ્યું એના પણ 10 વર્ષ પહેલા, ઓકે, યુરોપિયન પેટર્ન ની જે ઓફિસ છે, યુરોપિયન લોકોએ આપણી નીમને, આપણા લીમડાને પોતાની પેટન્ટ બનાવેલી હતી કે ભાઈ આ અમારી પેટન્ટ છે. મીન્સ કે દુનિયાભરમાં જેટલા બી લીમડા છે એ હવે યુરોપના છે, એમ એવું એ લોકોએ સિદ્ધ કરી દીધું. બટ એવું નથી. ઓકે, નીમ છે એ આપણા આયુર્વેદમાં પહેલેથી લખેલું, આપણા દ્રવ્ય ગુણમાં તમે લોકોએ સારી રીતે ભણેલું અને આપણા આચાર્યોએ એના વિશે જે ગુણકર્મ આપ્યા છે એ બધી જ વસ્તુ આપણા શાસ્ત્રોમાં છે. તો એ લોકો એની પેટન્ટ ના બનાવી શકે. ઇટ્સ અ વન ટાઈપ ઓફ બાયોપાયરસી. ઓકે, કોઈ વસ્તુની ચોરી કરવી, ઓકે, એ બીજા લોકો છે એ આપણી વસ્તુની પોતાના નામે એને પેટન્ટ બનાવે છે. તો એને લીધે આ વસ્તુ આવી. ઓકે, થોડા ટાઈમ પહેલા યુનાઇટેડ સ્ટેટે શું કર્યું હતું કે આપણી હલ્દી છે, બાસમતી છે, ટર્મરિક છે, એની પેટન્ટ બનાવવાનો પ્રયત્ન કર્યો. તો આવી પ્રકારની બાયોપાયરસી ના થાય એના માટે 2001 માં આપણા ઇન્ડિયને શું કર્યું છે, ટીકેડીએલ ટ્રેડિશનલ નોલેજ ડિજિટલ લાઇબ્રેરી એ લોકો લઈ આવ્યા છે. ઓકે, તો આ ત્રણ લોકો વચ્ચે કોલેબોરેશન છે. CSIR, આયુષ અને MH ને FW મીન્સ કે મિનિસ્ટ્રી ઓફ હેલ્થ એન્ડ ફેમિલી વેલફેર. આયુષ તમને બધાને ખબર છે. CSIR શું છે? તો કાઉન્સિલિંગ ઓફ સાયન્ટિફિક એન્ડ ઇન્ડસ્ટ્રીયલ રિસર્ચ. કાઉન્સિલિંગ ઓફ સાયન્ટિફિક એન્ડ ઇન્ડસ્ટ્રીયલ રિસર્ચ. આ ત્રણ લોકો વચ્ચે કોલેબોરેશન છે. ઓકે, જે ટીકેડીએલ માં ફૂલ કામ કરે છે. ઓકે, તો ટીકેડીએલ જે આવ્યું છે, નેક્સ્ટ સ્લાઇડ પર. તો ટીકેડીએલ શું કામ કરે છે? તો ટીકેડીએલ છે એ આપણી જેટલા બી સાહિત્ય છે, આયુર્વેદ રિલેટેડ જેટલી બી બુક છે, એમાં જેટલી બી ડ્રગ આપી છે, જેટલા બી ઔષધ આપ્યા છે, જેટલા બી યોગ આપ્યા છે, ઓકે, એ બધી જ વસ્તુને આપણે બાયો ઇન્ફોર્મેટિવ તરીકે સેવ કરીને રાખીએ છીએ, જેથી કરીને ભવિષ્યમાં કોઈ લોકો એને બાયોપાયરસી આપણી તરફથી ના કરી શકે. ઓકે, બીજા બધા લોકો પણ એને રીડ કરી શકે એના માટે એને 5 લેંગ્વેજમાં ટ્રાન્સલેટ કરેલી છે. જેને આપણા સાહિત્યમાં તો બધું સંસ્કૃતમાં લખ્યું છે, બરાબર. બધા જેમ કે યોગરાજ ગુગલુનું તમે રેફરન્સ જુઓ તો આખો એક શ્લોક સંસ્કૃતમાં આપ્યો છે કે ભાઈ આવી રીતે બનાવવું, આવી રીતે કરવાનું. બટ એને બીજા લોકો સારી રીતે સમજી શકે એના માટે એને 5 લેંગ્વેજમાં ટ્રાન્સલેટ કરેલું છે. ઇંગ્લિશ, જર્મન, ફ્રેન્ચ, સ્પેનિશ ને જાપાનીઝ. ઇંગ્લિશ, જર્મન, ફ્રેન્ચ, સ્પેનિશ ને જાપાનીઝ. તો ટીકેડીએલ રિલેટેડ તમને આ બધા ક્વેશ્ચન પૂછાઈ શકે કે એનું ફૂલ ફોર્મ શું છે, ઓકે, એનું કોલેબોરેશન કોની કોની સાથે છે, એ કઈ કઈ લેંગ્વેજમાં ટ્રાન્સફર થયેલું છે અથવા તો ટ્રાન્સલેટ થયેલું છે. તો એમાં આપણે જે ડેટા નાખીએ છીએ તો અત્યાર સુધીના મીન્સ ડેટા કેટલા છે એમ, ઓકે, તો એમાં આપણે નિયરલી 80,000 જેટલા ફોર્મ્યુલેશન અત્યારે નાખ્યા છે. 15,000 જેટલા યોગ રિલેટેડ બધી વસ્તુ એમાં નાખેલી છે. તો ઇન શોર્ટ આપણા આયુર્વેદમાં જે કોઈ બી આપ્યું છે એ બધાને આપણે ડિજિટલી એઝ અ બાયોપાયરસી ના થઈ શકે અને આપણે બીજા લોકોને સારી રીતે સમજાવી શકીએ એટલા માટે એને અલગ અલગ લેંગ્વેજમાં પણ ટ્રાન્સલેટ કરી અને એને સમજાવ્યું છે કે આ આપણા પ્રોબ્જેક્ટ છે, આ અમારી વસ્તુઓ છે, ઓકે, જેને તમે ચોરી કરીને પોતાની પેટન્ટ ના બનાવી શકો. જે રીતે આપણે રિસર્ચ રિલેટેડ વાત કરી હતી ત્યારે પ્લેગરિઝમની વાત કરી હતી, ઓકે, કે ભાઈ બીજા કોઈનું કરેલું વર્ક તમે તમારા નામે લઈ લ્યો છો એ પ્લેગરિઝમ છે. એવી જ રીતે આપણે જે બી ફોર્મ્યુલેશન છે આ જે છે એની કોઈ બાયોપાયરસી ના થાય એના માટે ટીકેડીએલ આવ્યું છે. તો આ વસ્તુઓ છે ટીકેડીએલ માટે. અને ટીકેડીએલ ની દિલ્હીમાં એક મસ્ત ઓફિસ છે, જ્યારે તમને લોકોને ચાન્સ મળે ત્યારે તમે એને જોઈ શકો છો કે ત્યાં તમે એક વસ્તુ જોવા જેવી છે કે આપણી જે કોઈ બી ફોર્મ્યુલેશન છે એને કઈ રીતે એ લોકો બાયો ઇન્ફોર્મેટિવ બનાવે છે. So that's all for research class. Okay. You have any questions then you can ask. Thank you.